नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી અને 11 વાગ્યાના મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન। હવે વાત કરીશું નશાના કાળા કારોબારની। तो नापाक पाकिस्तानी मोटी पोल खुली छे। आंतरराष्ट्रीय समुद्री सीमा पासे मोटी कार्यवाही करवामां आवी छे। कोस्ट गार्ड अने गुजरात एटीएस ने खूब ज मोटी सफलता प्राप्त थई। 280 करोड़ ड्रग्स पकड़ायो छे अने पाकिस्तान थी लाववामां आव्युं हतुं ड्रग्स, तेवो पण मोटो खुलासो थयो छे। गुजरात एटीएस ने मोटी सफलता मळी छे, त्यारे पाकिस्तान थी आवती बोट पर कोस्ट गार्ड नी नजर हती। कोस्ट गार्ड नी मदद थी आ ऑपरेशन पार पाडवामां आव्युं। तो भारत में नशा नो कारोबार चलावानुं आ षड्यंत्र कराची थी अल हज नामनी बोट निकळ्यानी माहिती मळी हती। तो बोट में हेरोइन नो जत्थो मळी आव्यो हतो अने साथे ज गुजरात एटीएस ने आ माहिती पण मळी हती। कोस्टगार्डे पाकिस्तानी बोट पर फायरिंग कर्युं हतुं, जे बाद ड्रग्स साथे नव आरोपीओने पकड़ी लेवामां आव्या छे। तो कंडला पासे थी पण 1439 करोड़ हेरोइन नो मामलो सामे आव्यो हतो ने पंजाब ना एक गाम माथी आरोपी नी धरपकड़ पण करवामां आवी छे। उत्तराखंड ना एक सरनामे हेरोइन मंगाववामां आव्युं हतुं। पंजाब ना एक व्यक्ति ए ड्रग्स मंगाव्यो होवानो पण खुलासो थयो छे। ईरान ना बंदर पर थी ड्रग्स आव्यो हतुं अने आरोपी नी वधु तपास करवामां आवी रही छे। तपास में अन्य लोकोना नाम पण सामे आवी शके छे। हाल आ मामले वधु तपास अने पूछपरछ करवामां आवी रही छे। तो हवे बात कांग्रेस ना ककड़ाटनी। तो उत्तर गुजरात थी मोटा समाचार सामे आवी रह्या छे। कांग्रेस धारासभ्यों में नाराजगी नो दौर यथावत। कांग्रेस ना वधु एक नेता नाराज होवानी चर्चा पण थई रही छे। आदिवासी नेता आपी शके छे राजीनामु। खेड ब्रह्माना धारासभ्य अश्विन कोटवालनी नाराजगी यथावत छे। पार्टी हाईकमांड अश्विन कोटवाल ने मनावामां निष्फळ निवडी। आदिवासी समाजना मोटा नेता छे अश्विन कोटवाल अने पार्टीमांथी ते राजीनामुं आपी शके छे तेवी पण माहिती सामे आवी रही छे। तो तेमनी नाराजगी वच्चे तेमने मनावानो प्रयास थई रह्यो हतो, परंतु आ मनावानो प्रयास निष्फळ गयो होवानी माहिती सामे आवी रही छे। कोंग्रेसना धारासभ्यो एक बाद एक नाराज जोवा मळी रह्या छे, जेमां वधु एक नाराजगी अश्विन कोटवाल छे। ते गमे त्यारे राजीनामुं आपी शके छे। तेमने मनावानो जे प्रयास थयो ते निष्फळ गयो छे અને તે હવે પાર્ટીમાંથી રાજીનામું આપશે। તો ઉત્તર ગુજરાતની મોટા અને મહત્વપૂર્ણ સમાચાર છે અને સાથે જ વધુ એક મોટા નેતા નારાજ હોવાની ચર્ચા વચ્ચે અશ્વિન કોટવાલ રાજીનામું આપે તેવી શક્યતા છે। આદિવાસી સમાજના મોટા નેતા છે। નરેશ પટેલ રાજકારણમાં આવશે કે નહીં એ ચર્ચાએ ગુજરાતનું રાજકારણ ગરમ રાખ્યું છે। जो कि हजी पर नरेश पटेले राजकारण में आवा मुद्दे कोई निर्णय नहीं लीधो। त्यारे राजकोटना सरदार पटेल भवन में खोडलधामना सभ्योनी बैठक योजाशे। आजनी बैठक में नरेश पटेले करावेला सर्वेना रिपोर्ट पर चर्चा थाय तेवी संभावना छे। शनिवारे दिल्लीथी आवीने बीजा दिवसे कांग्रेसना दिग्गज नेता नरेश पटेले गुप्त बैठक योजी हती। नरेश पटेल राजकारण में आववू के नहीं ते अंगेनो सर्वे पण करावियो हतो, तो जे लगभग पूर्ण थई गयो होवानुं नरेश पटेल कही रह्या छे। निर्णय शक्ति अभाव बिल्कुल नहीं, क्य नहीं क्य हसे नहीं पन, एक बहुत महत्वनी बाबत है, महत्व निर्णय है। आ कही चुको छो सर्वे लगभग कम्प्लीट थी गयो है। अमरी सोमवार मीटिंग है, सोमवार मीटिंग अंदर घनी बड़ी चर्चा थे, पीछे लगभग एंड ऑफ दीस मंथ अमे आपनी समक्ष मूक। तो फोनलाइन पर संवाददाता अंकित पोपट जोड़ाया छे। अंकित, जेवी रीते नरेश पटेल कह रहा छे के लगभग हवे सर्वे छे ते पूर्ण थई गयो छे अने हवे ते कदाच निर्णय ले तेवी शक्यता छे, शुं वधु माहिती छे? चोक्कस लुबना, खास करीने वात करवामां आवे तो नरेश पटेल नुं जे आ निवेदन छे ते बे दिवस पूर्वेनुं छे, के ज्यारे तेओ दिल्ली थी प्रशांत किशोर साथे मुलाकात करीने राजकोट एरपोर्ट पर पहोंच्या हता ने त्यारे राजकोट एरपोर्ट पर तेमणे आ निवेदन आप्युं हतुं। बीजी तरफ सौ कोईनी नजर छे ते आजरोज जे सरदार पटेल भवन के जे मवड़ी विस्तार में आवेलू छे त्या बपोरना 3 वागे खोडलधामना ट्रस्ट नी एक बैठक योजावानी छे। चोक्कस खोडलधाम ट्रस्ट द्वारा आ बैठक ने रूटीन बैठक गणावामां आवी रही छे, परंतु शक्य छे के आ
बैठक नी अंदर जे समिति नो जे सर्वे छे तेनी विषय पण चर्चा थई शके तेम छे। साथोसाथ आगामी दिवसों नी अंदर जे खोडलधाम कागवड खाते जे महासभा नु आयोजन करवामां आवनार छे ते महासभा बाबते पण चर्चा थई शके तेम छे तेवू सूत्रो द्वारा माहिती प्राप्त थई छे। जी जी बिल्कुल, आभार अंकित आ समग्र माहिती बदल। तो सर्वे लगभग पूर्ण थई गयो छे, आ बैठक छे महत्वनी छे अने घणी बधी चर्चाओनी साथे ए चर्चा पण थई शके छे कि नरेश पटेल शुं करे छे। आ तरफ नरेश पटेल ने लईने कोकड़ू हजी पण गुंचवायेलू छे अने आ दरमियान कोंग्रेसना नेताओ साथे गुप्त बैठक करता चर्चाए वधु जोर पकड्युं। राजकारणमां प्रवेशने मुद्दे नरेश पटेल हजी पण मगनुं नाम मरी नथी पाडता। शनिवारे दिल्हीथी આવીને બીજા દિવસે કોંગ્રેસના દિગ્ગજ નેતા સાથે ગુપ્ત બેઠક યોજી હતી। ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલ અને અગ્રણીઓ તેમજ અન્ય સમાજના લોકોની ખોડલધામ ખાતે નરેશ પટેલ સાથે બેઠક યોજાઈ હતી। આ બેઠકમાં સામાજિક ચર્ચાઓ કરવામાં આવી હતી, જે કે મનહર પટેલ તેમજ આગેવાનો દ્વારા નરેશ પટેલ રાજકારણમાં પ્રવેશ કરે તો ગુજરાતનું ભવિષ્ય ઉજળું બને તેવી લાગણી દર્શાવી હતી। રાજકીય પરિસ્થિતિની અંદર અત્યારે વર્તમાન સિનેરિયો જે નરેશભાઈની રાજનીતિમાં જોડાવાનો જે વાત ચાલી રહી છે એક ગરમ મુદ્દો છે ગુજરાતમાં, અને આ ગરમ મુદ્દાને લઈને સ્વાભાવિક વસ્તુ છે નરેશભાઈને સૌ લાગણી વ્યક્ત કરે। અમે પણ લાગણી વ્યક્ત કરેલી છે અને કરતા રહ્યા છીએ। આવનારા દિવસોમાં પણ સારા નિર્ણય લેવાય એવી અમે પણ અપેક્ષા રાખી માતાજીને પણ અમે એવી પ્રાર્થના જ કરશું કે ગુજરાતનું આવનારા દિવસોમાં ભવિષ્ય કઈ રીતે ઉજળું બને આ લઈને ચર્ચાઓ બધી હતી। કોંગ્રેસે તો લાગણી દર્શાવી, પરંતુ નરેશ પટેલના મનમાં શું ચાલી રહ્યું છે એ કોઈ જાણતું નથી। રાજકીય પ્રવેશને લઈને પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ ફરી એ જ રટણ કર્યું। તેઓએ કહ્યું, સમય આવશે એટલે હું મારો નિર્ણય લોકો સમક્ષ મૂકીશ। ખાસ મુદ્દો ફક્ત ને ફક્ત શુભેચ્છા મુલાકાત અને અત્યારે જે ચાલી રહ્યું છે રાજકારણની અંદર મારો પ્રવેશ કે ન પ્રવેશ એ બાબતે મને થોડી હુંફા આપવા આવેલા કે આપ રાજકારણમાં આવો તો સારી બાબત છે, આવી એક વિનંતી કરવા આવેલી। સમય નથી થયો મારો નિર્ણય આપવા માટેનો, સમય થશે એટલે આપણે જાણ કરીએ। નરેશ પટેલને લઈને છેલ્લા ઘણા સમયથી ગુજરાતનું રાજકારણ ઉનાળાની ગરમી જેટલું જ ગરમ છે, પરંતુ પોતાનો નિર્ણય ક્યારે જાહેર કરશે એ વિશે નરેશ પટેલ ખુલીને કહેવા તૈયાર નથી। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। તો અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખની અધ્યક્ષતામાં અને શહેરી પ્રભારી વિમલ શાહની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીના વોર્ડ પ્રમુખ અમિત પટેલ અને અન્ય વોર્ડ પ્રમુખો સહિત મહિલા પ્રમુખ, ડોક્ટર સેલના પ્રમુખ તેમજ 50 જેટલા હોદ્દેદારો આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીને કોંગ્રેસમાં જોડાયા। આપ નેતાઓ સાથે તેમના 150થી વધુ સમર્થકોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો। અમદાવાદ શહેર પ્રમુખ નીરવ બક્ષી અને પ્રભારી વિમલ શાહે આ કાર્યકર્તાઓને કોંગ્રેસનો ખેસ પહેરાવીને કોંગ્રેસ પક્ષમાં સામેલ કર્યા હતા। આમ આદમી પાર્ટીના ભાઈ અમિતભાઈ મહિલા કોંગ્રેસના વોર્ડના પ્રમુખ પણ હતા, બેન એમની સાથે આખી એમની ટીમ, આગેવાનો, કાર્યકર્તાઓ એ બધા મહત્વના હોદ્દા ઉપર જેઓ આમ આદમી પાર્ટીમાં રહ્યા હતા। પરંતુ અમને પણ અમિતભાઈ પટેલે પણ પોતે એવું કહ્યું કે કાર્ય પદ્ધતિ જે કહેવાય કે ક્યાંક ને ક્યાંક નારાજ હતા પ્રજાની સાથે જોડાવાની બાબતને લઈને એમને ક્યાંક ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા। તો બનાસકાંઠાના બનાસ ડેરી ટેન્કરમાંથી દૂધની ચોરી કરીને પાણી ભેળવવાનો કૌભાંડ સામે આવ્યો। બનાસ ડેરીના વિજિલન્સ ટીમના અધિકારીઓએ રસાણા વિસ્તાર પાસેથી દૂધની ચોરી કરતું ટેન્કર ઝડપ્યું હતું। સાથે બનાસ ડેરીના અધિકારીઓએ ઘટના સ્થળેથી ટેન્કરમાંથી ચોરેલા 200 લીટરના 4 પ્લાસ્ટિકની પીપ તેમજ દૂધ ખેંચવાની ઇલેક્ટ્રિક મોટર, પાઇપ સહિતના મુદ્દામાલ પણ જપ્ત કર્યા હતા। કૌભાંડમાં ટેન્કર ચાલક અને ક્લીનર સહિત 4 લોકો સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે। આરોપીઓએ 45,000ના 9,000 લીટર દૂધની ચોરી કરી હોવાનું સામે આવ્યું છે। ગિરનાર પર્વત પર દીપડા અને સિંહનો વસવાટ છે। ગિરનાર પર્વત પર આવેલા અંબાજી શક્તિપીઠ ખાતે દીપડાએ દેખા દીધી હોવાનું સામે આવ્યું। હેલીપેડ નજીક દીપડો શિકાર પાછળ દોડતો હોવાનું જોવા મળ્યું અને ત્યારબાદ દીપડાનો આખો પરિવાર જોવા મળ્યો, જેને લઈને ગિરનાર પર આવતા યાત્રિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે।
ગરમીથી તોબા પોકારી ગયેલી રાજ્યની જનતાને ગરમીથી છુટકારો મળે તેવા એંધાણ નથી। હવામાન વિભાગે આગામી 4 દિવસ હીટવેવની આગાહી કરી છે। હવામાન વિભાગે કરી ભીષણ ગરમીની આગાહી। આગામી 4 દિવસ રાજ્યમાં અંગ દઝાડતી ગરમી। સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાં હીટવેવ રહેશે। બે દિવસની આંશિક રાહત બાદ રાજ્યની જનતા ગરમીમાં શેકાઈ રહી છે। હજી પણ લોકોને ગરમીથી રાહત મળે એવા કોઈ સંકેત નથી। હવામાન વિભાગે આગામી 4 દિવસ ભીષણ ગરમીની આગાહી કરી છે। આકાશમાંથી અગનગોળા વરસતા હોય એવી સ્થિતિ છે, ત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં હીટવેવની પણ આગાહી છે। અમદાવાદ સહિત કેટલાક જિલ્લામાં તો ગરમીનો પારો 42 ડિગ્રીને પાર જવાના એંધાણ છે। સોમનાથમાં સિવિયર હીટવેવની આગાહી। સોમનાથમાં ઓરેન્જ એલર્ટ અપાયું। આગામી 28 એપ્રિલ સુધી રાજ્યના અનેક જિલ્લાઓમાં હીટવેવની શક્યતાઓ છે। ખાસ કરીને સોમનાથમાં કાળઝાળ ગરમી પડી છે, જેના કારણે ઓરેન્જ એલર્ટ અપાયું છે। દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, કચ્છ, રાજકોટ, અમરેલી તથા ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા તથા ગાંધીનગર અને અમદાવાદ જિલ્લામાં આગ ઝરતી ગરમી પડશે। એપ્રિલ મહિનામાં ગરમીની વાત કરીએ તો 23માંથી 10 દિવસ 41 ડિગ્રીથી વધુ અને 2 દિવસ 43 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે। એપ્રિલના પહેલા 23 દિવસમાંથી 2 દિવસ તાપમાન 43 ડિગ્રીને પાર ગયું છે। 8 દિવસ 42 ડિગ્રીથી વધુ અને 10 દિવસ 41થી વધુ ગરમી નોંધાઈ શકે છે। ब्यूरो रिपोर्ट, न्यूज 18 गुजराती। तो एक तरफ કાળઝાળ ગરમી અને બીજી તરફ બીમારીનો ભરડો। ગરમી વધતા જ ઝાડા ઉલટીના કેસમાં પણ વધારો થયો છે, તો સાવચેતીના ભાગરૂપે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં હીટ સ્ટ્રોક વોર્ડ ઉભો કરાયો છે। ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે। ગરમીને કારણે ઝાડા ઉલટી તેમજ હેપેટાઇટિસના કેસની સંખ્યા વધી છે। ભીષણ ગરમી પડતા અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં હીટ સ્ટ્રોક વોર્ડ ઊભો કરાયો છે। માત્ર 20 દિવસમાં અસારવા સિવિલમાં હેપેટાઇટિસના 130 કેસ નોંધાયા। માર્ચ મહિનામાં 157 કેસો નોંધાયા હતા। કાળઝાળ ગરમીમાં છેલ્લા 20 દિવસમાં 40 દર્દીઓને ઝાડા ઉલટી થયા। અગાઉ માર્ચ મહિનામાં 41 કેસો નોંધાયા હતા। આગામી 5 દિવસ હીટવેવની આગાહી છે, ત્યારે ગરમીના કારણે કેસની સંખ્યા વધી શકે છે। ગયા મહિનાની કમ્પેરિઝનમાં કહીએ તો આ મહિનામાં ડેફિનેટલી પાણીજન્ય જે રોગો છે એમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે। આપ સૌ જાણો છો કે સિવિલ હોસ્પિટલમાં અમે અલાયદો હીટ સ્ટ્રોકવાળા જે એફેક્ટેડ દર્દીઓ માટેનો વોર્ડ ચાલુ કર્યો છે, એડલ્ટ અને પીડિયાટ્રિક બંનેમાં। પરંતુ ચાલુ કર્યા પછી હજુ સુધી એક પણ હીટ સ્ટ્રોક રિલેટેડ દર્દી દાખલ થયેલ નથી। અમદાવાદ ઉપરાંત રાજ્યના અન્ય શહેરોમાં પણ ઉનાળામાં બીમારી વધી છે। ભાવનગરમાં 27 દિવસમાં પાણીજન્ય બીમારીના 548 કેસ નોંધાયા અને ફફડાટ ફેલાયો। ભાવનગર શહેરમાં છેલ્લા 1.5 માસથી આકરી ગરમી પડી રહી છે અને કેટલીકવાર તાપમાન 41 ડિગ્રી કરતાં પણ વધી ગયું, જેના કારણે પાણીજન્ય બીમારીના કેસ વધી ગયા। વિભુ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ। કમબેક સમાચારમાં આગળ વાત કરી રાજકોટની ગોંડલની સિમેન્ટ ફેક્ટરીમાં 3 શ્રમિકોના મોત થયા છે। હાઈબોન્ડ સિમેન્ટ ફેક્ટરીમાં મોટી દુર્ઘટના થઈ, કેમિકલ ટેન્કમાં વેલ્ડિંગ કરતા 3 શ્રમિકોના મોત નિપજ્યા। રાજકોટ ગ્રામ્ય પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે, તો 3 શ્રમિકો જે કામ કરી રહ્યા હતા તેમના મૃત્યુ થયા છે। ગોંડલની સિમેન્ટ ફેક્ટરીની આ સમગ્ર ઘટના છે। હાઈબોન્ડ સિમેન્ટ ફેક્ટરીમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે, તો વેલ્ડિંગ કરતા સમયે 3 શ્રમિકોના મોત નિપજ્યા છે। પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે। તો ફોનલાઈન પર સંવાદદાતા અંકિત પોપટ જોડાયા છે। અંકિત, આ દુર્ઘટના કઈ રીતે સર્જાય છે, 3 શ્રમિકોના મોતના સમાચાર સામે આવી રહ્યા છે? ચોક્કસ લુગ્ના, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ઘટના ઘટી છે તે ગોંડલ જેતપુર નેશનલ હાઈવે પર જે ગોમટા ચોકડી પાસે જે હાઈબોન્ડ સિમેન્ટની જે ફેક્ટરી આવેલી છે
ત્યાં દુર્ઘટના ઘટી છે ને આ દુર્ઘટના વહેલી સવારના 4:30 વાગ્યા આસપાસ ઘટી હોવાનું સામે આવ્યું છે। સમગ્ર મામલાની જાણ ગોંડલ તાલુકા પોલીસને થતા ગોંડલ તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી। જરૂરી પંચનામાની કાર્યવાહી પણ કરવામાં આવી હતી। ખાસ કરીને જે 3 શ્રમિકો જે વેલ્ડિંગ કરી રહ્યા હતા ત્યારે એ સમયે આ દુર્ઘટના ઘટી છે ને એક શ્રમિકનું ઘટના સ્થળે મોત નિપજ્યું હતું, જ્યારે કે એક શ્રમિકને જ્યારે સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં તેનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે કે એક જે શ્રમિક છે તેનું હોસ્પિટલના બીછાને મૃત્યુ નિપજ્યું હોવાનું સામે આવ્યું છે। સમગ્ર મામલે ગોંડલ તાલુકા પોલીસ દ્વારા એફએસએલની પણ મદદ લેવામાં આવી છે અને સાથોસાથ હાલ અત્યારે ગુનો નોંધવાની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે। અંકિત, દુર્ઘટના પાછળનું કારણ શું છે, કઈ રીતે આ સમગ્ર દુર્ઘટના થઈ, કઈ રીતે કહી શકાય કે આ ફેક્ટરીમાં દુર્ઘટનાનું જે મેઇન કારણ છે તે જાણી શકાયું છે ખરું વેલ્ડિંગ કરતા સમય? ચોક્કસ પ્રાથમિક તપાસની અંદર લોભના ખાસ કરીને જે પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે ને સાથોસાથ જે સ્થળ પર જે સીસીટીવી ફૂટેજ પણ ખાસ કરીને સામે આવ્યા છે તેમાં જે કેમિકલની ટેન્ક હતી અને કેમિકલની ટેન્કની અંદર કહી શકાય કે જે શ્રમિકો હતા તે વેલ્ડિંગ કરી રહ્યા હતા, વેલ્ડિંગ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે। સમગ્ર બાબતનું કારણ છે તે એફએસએલના રિપોર્ટ બાદ જ જાણી શકાશે। જી બિલકુલ અંકિત, આભાર આ સમગ્ર માહિતી બદલ। ભર ઉનાળે ખેડૂતો ઉનાળુ પાક બચાવવાની મથામણમાં છે ત્યારે ગીર સોમનાથના કેટલાક ગામોને સિંચાઈ માટે પાણી મળતા ખેડૂતો રાજીના રેડ થયા છે। કુડીનાર તાલુકાના ગ્રામ્ય પંથકમાં ઉનાળુ પાક તૈયાર થઈ ચૂક્યા છે, જેમાં તલ, અડદ, મગ, બાજરી, શેરડીનું વાવેતર છે। આ પાક માટે જરૂરી પાણી સિંગવડા ડેમમાંથી સિંચાઈ માટે અપાઈ રહ્યું છે। સિંગવડા ડેમની મુખ્ય કેનાલ અને બ્રાન્ચ કેનાલની જરૂરિયાત મુજબની સફાઈ કરીને પાણી છોડવામાં આવતા કેનાલમાં 125 ક્યુસેક પાણી અવિરત વહી રહ્યું છે। આ કેનાલ દ્વારા ખેડૂતોના ખેતરો પાણી પી રહ્યા છે। પાકને પૂરતા પ્રમાણમાં પાણી મળવાથી ખેડૂતોમાં ખુશી વ્યાપી છે। ભર ઉનાળે ગામોને જો સિંચાઈ માટે પાણી ન મળે તો જમીન બંજર બની જાય તેવી પરિસ્થિતિ હતી। આ વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ તો એવી છે કે 10 પૈકી 4 ગામોના તળમાં તો પાણી જ નથી, ત્યારે આ કેનાલ ખેડૂતોની જીવાદોરી સમાન બની છે। અમારે મજૂરી જ જવાનો વારો આવે, અમારા કૂવામાં પાણી બિલકુલ રહેતું નથી, અમારી પાસે જમીન છે પણ પાણી જરાય છે નહીં, એટલે કાયમી માટે મજૂરી જ ધંધો જ કરવાનો રહેતો, આ પાણીથી અમને ઘણો ફાયદો છે। ઉનાળાના ધૂમધકતા તાપમાં રાજ્યના કેટલાય ગામોમાં પાણીનો પોકાર છે, ત્યારે શિંગોડા ડેમમાંથી કુલ 16 ગામના ખેડૂતોની 1200 હેક્ટર જમીનને પિયત માટે પાણી અપાતા ઉનાળુ પાકને નવું જીવન મળ્યું છે। આ દરેક યોજનાઓમાં 16 થી લઈ અને 23 ગામ અંદાજિત લાભ લે છે, એટલે આમ અંદાજિત જિલ્લાની અંદર 70 ગામોને સિંચાઈનો કેનાલથી પાણીનો લાભ મળે છે અને પીવાના માટેનો પણ પાણી એમાંથી પાણી ઉપાડતી સંસ્થાઓને પાણી આપવામાં આવે છે। દિનેશ સોલંકી, News18 ગુજરાતી, ગીર સોમનાથ। મહીસાગર જિલ્લામાં સફેદ પથ્થરના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે। બેરોકટોક ચાલી રહેલા આ ગોરખ ધંધા રાત્રિના સમયે થતો હોવાનો ઘટસ્ફોટ થયો। મહીસાગર જિલ્લાના અનેક વિસ્તારમાંથી બેરોકટોક પથ્થર કાઢવા અને લાકડાનો જથ્થો લઈને કૌભાંડ સામે આવ્યું છે। News18 ગુજરાતી આ સમગ્ર મામલે રિયાલિટી ચેક કર્યું હતું, જેને લઈને સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું। લુણાવાડા, વીરપુર અને બાલાસિનોર વિસ્તારની જમીનમાં મોટા પ્રમાણમાં સફેદ પથ્થર છે, જેને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ લાકડાનો પણ મોટા પ્રમાણમાં જથ્થો લઈ જવામાં આવે છે। રોયલ્ટી પાસ અથવા પરમિટ વગર ટ્રકો અને ટ્રેક્ટરો રાત્રિ દરમિયાન પસાર થતા હોવાનું ખુલ્યું છે। અમે તો ખેડૂતનો જ માલ લાવીએ છીએ સાહેબ। કઈ રીતે? પણ ખેડૂતનો માલ લાવો તો કટિંગ કરતી વખતે કોઈ પરમિશન લેવી પડતી હોય છે ને? હા હા, પરમિશન છે? કોઈ પરમિશન છે તમારી જોડે અત્યારે? અત્યારે તો કોઈ પરમિશન નહીં। ક્યાંથી લઈને આવો છો આ લાકડાને? કયા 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 લાકડા છે? આ લીમડાના જ છે, બધા લીમડાના છે? હા, ક્યાંથી? લીમડો
અહીં બાલાસિન ની પેલ બાજુ 8 કિલોમીટર ક્યાં ખાલી કરો છો કસલા લાકડાનો અને સફેદ પથ્થરનો કાળો કારોબાર છેલ્લા ઘણા સમયથી બેરોકટોક ચાલી રહ્યો છે તો સમાચારના અંતમાં જોઈએ દેશના મોટા શહેરોનું હાલનું તાપમાન કારી વેધર રિપોર્ટ